રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં ને? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં જ રહેવાનું ને અમે મોજમાં છીએ. અને વાગી ગયા છે કેટલા? આટલા 6:10. અને આજે તમને બધાને એવું થતું હશે કે કેમ આટલા બધા વહેલા છે, ઉઠી ગયા છે. અહીંયા મેડમજી પણ આપણે ઉઠી ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, એકદમ રેડી. મેડમજી પહેલા તો ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સારું છે બધાને? તો વહેલું ઉઠવાનું કારણ તો અત્યારે તો નહીં કહીએ અમે તમને, પણ આગળ આગળ વિડીયો જોતા જાઓ એટલે તમને ખ્યાલ આવી જ જશે કે આપણે સુકામાં જેવી બહુ વહેલા ઉઠ્યા છે તો બહાર તો હાવ અંધારું છે. એ જ વાત છે. અને આવા અંધારામાં આપણે જવાનું છે. હે એકદમ મોજે મોજ ને રોજે રોજ. બાકી ઘટે તો જિંદગી ઘટે તો કઈ વાંધો નહીં. પેલા ફટાફટ આપણે ચા પાણીનો નાસ્તો કરી લઈએ અને પછી આપણે નીકળીશું આપણે જે જગ્યા પર જવાનું છે ને એ જગ્યા ઉપર. અને તમને લોકોને પણ મજા આવશે, આમ વર્ચ્યુઅલી મજા આવશે, અમને આમ ફિઝિકલી મજા આવશે. એટલે આવું બધું કંઈક છે આજનું પ્લાનિંગ. સાબજીનો આજનો લુક કંઈક અલગ જ છે હો. હું બતાવું તમને બેક કેમેરાથી પહેલા મલાઈ કાઢવાનું કામ કરી. મલાઈ કાઢી લઈએ ને એટલે કે મલાઈ જો આમાં થાળીમાં કેટલીક નાખી છે, જોઈજો જો હે ને ચા દૂધ ને એ મલાઈ. પછી કે આમાં અમારું વજન ઉતરતું નથી, ક્યાંથી ઉતરે? ઉતરી ગયું 4 કિલો. આ છે આપણા સાબજી જે જાય છે હજી હોલ બાજુ. અને આવો કંઈક લુક છે એમનો ફાઇનલી મસ્ત મજાનો. કેમ કે કુર્તા નહોતા તો મને ગમતા, તમે કીધું નહીં તમે કુર્તા લો એક બે, મસ્ત લાગશે, હાઈટ છે ને એટલે. બાકી બધા એમની આગળ પીચ કલરનો એક જ કુર્તો છે. કેમ સબજી ઉપર પાયજામા મળતા નથી. ઈ વાતે હાજી, હાઈટ પૂરી રહીને પૈસામાં થોડાક ટૂંકા થાય. કઈ નહીં, અત્યારમાં બકબક નહીં કરીએ ને ત્યારે વિડીયો લાંબો થઈ જશે. ચલો ફાઇનલી હું ને સાબજી બંને રેડી થઈ ગયા છીએ અને નીકળી ગયા છીએ અમારા ડેસ્ટિનેશન તરફ. કેમ સાબજી? પણ આજે મસ્ત મજાની ખુશી થઈ છે. સાબજી એ કુર્તો પહેર્યો જ ને તો મારો હરખ નથી માતા. અને ફાઇનલી હવે શૂટિંગ આઈફોનમાં ચાલુ થઈ ગયું છે. કેમ સાબજી? હવે થોડુંક સેટિંગ હજી શીખવાનું આપણે બાકી છે, કેમ કે આમાં ખબર નથી પડતી. બહુ મોઢા લાલ થઈ જાય છે, કાં બહુ કાળા થઈ જાય છે, કાં બહુ રૂપારા થઈ જાય છે, આવું બધું હાલે છે. પણ હવે જિંદગીમાં પહેલી વાર એકવાર આઈફોન જોયો તો એક્સાઇટમેન્ટ હોય થોડીક આપણે વધારે પડતી વિડીયો શૂટ કરવાની. અને એમ થતું હોય કે કેવી રીતના સેટિંગ કરવું કેમ કરવું. મોબાઈલમાં જોઈ જોઈને ઘણું શીખ્યા પણ કઈ સિંગામેળ આપતા નથી. સિંગામેળ આપતા નથી. આપણે એટલે ઓલા નથી કહેતા કે એન્ડ્રોઈડ વાપરવું હોય ને આઈફોનમાં થોડીક તકલીફ પડે, તો એવું જ કંઈક છે. પણ ધીમે ધીમે શીખી જઈશું. કેમ સાબજી? તમને કોઈને પરફેક્ટ સેટિંગ ખબર હોય કેમેરાના તો કહેજો અમને. અમારે કેમેરાનું સેટિંગ એક જોઈએ, બાકી બધું તમે અહીંયા શોરૂમે કરાવીને આવ્યા, કેમ કે આપને કઈ આવડતું નતું. અને એ કે એમાં નહીં તમે જો હાથે કરશો, નહીં ફાવે ને હાથે કરશો તો પછી કે ખાલી રમકડું થઈ જાય. મેં કીધું ના ના ભાઈ, અને આટલું મોટું કિંમતનું રમકડું કરવું હેલું નથી. કેમ સાહેબજી? અહીંયા ગયા છે મેડમજી એટીએમ ને ખખેરવા, જોઈએ કેટલું ખખેરીને આવે છે. આવ્યા હો, કેટલું ખખેર્યું? જાજુ થોડું કરે, મારું ખાતું તમારું હોય તો જાજુ લેવાય, મારામાં થોડું જાજુ કે છે એટલે થોડા કરી લીધા. ઉગી આવ્યા છે ફાઇનલી ભવનાથમાં. અને ભવનાથમાં આવીને આપણો પ્લાનિંગ કંઈક એવો હતો કે સૌથી પહેલા ટ્રોલી છે ને આપણી જવી જોઈએ, રોપવેમાં જવાનું છે આજે આપણે. કાલને સબ્જી ઉપાડો લીધો પણ એવું શક્ય ન બન્યું, કારણ કે 7 વાગ્યા ને તો 7 વાગ્યા પહેલાનો રોપવે ચાલુ થઈ ગયો છે અહીંયા એવું લાગે છે. કારણ કે ઉપર ટ્રોલીઓની લાઈનો દેખાય, નકરી લાઈનો, કેવડી લાઈનો છે. અને હજી આ ટ્રાફિક આ બાજુથી જોઈએ ટિકિટમાં કેટલીક લાઈન છે. મેડમજી વેટિંગમાં એવું કાંઈ વાંધો નહીં. લીધી છે 1 સાઈડની ટિકિટ અને 800 રૂપિયા જોયા છે. ને બાકી ટ્રાફિક ફૂલ છે સવારમાં. ફાઇનલી વારો આવી ગયો છે. 2 જણ. આ મને કેવું લાગે ખબર, આપણે ક્યાંક એરપોર્ટ ઉપર આવ્યો હોય ને એવું. ના એ આપણે હમણાં બહુ કરી લીધી, હવે એ નથી કરવાનું. ભલે રહી નવરાત્રી સ્પેશિયલ નહીં તો બી નથી કરવાની. આપણે હવે પેલા ટ્રોલી ગોતો, અમને જલ્દી ઉપર લઈ જાવ એને. એ જ વાત. એટલે હું પૂછતા તો ભૂલી ગયો, અમને કેટલા વાગે સ્ટાર્ટ કરે છે? રિક્ષા ખંડમાં અંદર નાખી દીધા અત્યારે. હા ભારી ઠંડુ થઈ ગયું. અહીંયા બહુ બધા ફોટા પડાવતા. હે તને કહો લાઈન આના કરતા આપણે 8 દિવસે આવ્યો તો સારું હતું. હે
જ્યારે વારો આવે એ જોવાનું. ઓછા મેમ્બર હોય તો ફાયદો થાય, ત્યારે નુકસાન પણ થાય. વાંધો નહીં, વારું તો આવી ગયું છે. અડધે અત્યારેથી લાઈનમાંથી આપણે બોલાવી લીધા છે. યુટ્યુબર જો કઈ વાંધો નહીં. ચલો હવે વેઇટિંગ કરીએ છીએ આપણે. ટ્રોલી ક્યારે આવે છે? ટ્રોલી આવી ગઈ. બહુ એક્સાઇટમેન્ટ છે. આ કલર આપણો છે મેડમજી. કઈ વાંધો નહીં, આ જાય પછી આપણો વારો છે. અહીંયા શું કે છે એક્સપિરિયન્સ? આપણે બીજી વાર છે, આપણે કઈ ફેર નહીં પડતો. કઈ ફેર નહીં પહેલી વાર પડતો. ગયા ત્યારે થોડોક ડર હતો. બહુ મસ્ત લોકેશન છે. હે? પોલ આવે છે છેલ્લો, ત્યાં એક થોડીક બીક લાગતી હતી પહેલી વાર ગયા ત્યારે. હવે નથી લાગતી. એ હે ને પેલી બહુ છેલ્લો પોલ છે ને એમાં વધારે છે. થોડુંક સ્લો થઈ જાય, હાલતું હોય ને એમનાથી થોડીક ગતિ ઘટી જાય. सोने की छड़ी यो वो छड़ी बोल रहे हैं એ નથી યાર, એ જોયું નથી. 9 મિનિટમાં પણ ધાક પડી કાનમાં. હવે હજી નહીં પડે, ઉપર જશું ત્યારે પડી ગઈ મને. આ કઈક આપ્યું છે, હવે ખબર નથી તેનું છે. ફોટો નંબર છે. ઓકે, પણ અહીંયા ચાલુ થઈ ગયું તો તમે અડધા પહોંચી ગયા. છે અડધે. અડધે જ ને? હા લા જાજો ઓછું વયો ગયો હતો. હે કેટલો મસ્ત વ્યૂ આવે છે આજ ને. અરે જોરદાર. પછી આમાં નીચે જોયું હોત તો સિંહ બી ક્યાંક હોત તો. અત્યારમાં ન હોય એ હે? મચ્છર ખાઈ જાય, તડકો થાય પછી નીકળે. તમને બીક લાગતી હતી ને? છેલ્લા વાળો પોલ આવ્યો છે હવે, છેલ્લો. અને આમ જ છે ને બહુ બીક લાગે એવું છે, પણ હિંમત રાખવાની, કઈ ન થાય. નત મહારાજ આપડી હારે છે, બીજું શું. ગિરનારી મહારાજ. અને પાછળ જો સીડી, બાકી જુનાગઢ સિટી. જો પાણીની ટાંકી ઉતરી, જો જાય. મસ્ત મજાના વાદળા. હવા આ રીતે તો वो देखो बादल, वो हवा पास हो रही है तो जो હવે દેખાય છે. भगवान जैसे बादल में વાદળોની વચ્ચે આવી ગયા છીએ. હવે લાગ્યું बादलों में यहाँ पर ऐसा बोलते ना મસ્ત મજાનું. અને જેમ ઊંચાઈ ઉપર એવો એમ પવન પણ આવ્યો. સ્લોપ આવે જો છેલ્લા પોલમાં. बहुत नीचे दन चले जाता होगा. હા એકદમ સ્લોપ છે. વાદળા વચ્ચે આવ્યા છીએ. आप कैसे जा रहे हो लोकेशन? બધી બાજુથી છે. બધી બાજુથી ઘેરી લીધા વાદળાઓ. हैदराबाद से ફૂલ ફોગી વાતાવરણ. नहीं नहीं हमारे तो કઈ નહીં ઘટે હવે. આ જો ક્યાં છે એક ખબર નથી પડતી આમાં. હાલે છે હવે, ખાલી કેબલ દેખાય છે રોપવે નો. નજીક સુધી ખાલી આવી ગયા. હે? અહીંયા સ્પીડ વધી ગઈ. અહીંયા તો એટલી તો વધે ને. વાતાવરણ આપણે જોતું હતું ને વિડીયોઝ માટે, એવું જ વાતાવરણ છે ઓલરેડી અહીંયા. એકદમ ફોગી વાતાવરણ ને બહાર પવન પણ છે, તેજ હવા. હે તો? કઈ વાંધો નહીં, ચલો ફટાફટ આપણે પેલા દર્શન કરતા આવીએ. ફોગી વાતાવરણ માટે થોડી થોડી નહીં આવતા, માતાજી માટે થોડી થોડી નહોતા આવ્યા. એટલે માતાજી ઇંતજાર કરાયો કે હવે થોડીક રાહ જો, મંદિર ખુલવામાં હજી વાર છે. 8 વાગે મંદિર ખુલશે, તો ત્યાં સુધી વેઇટ એન્ડ વોચ. માતાજીના દર્શન કરવા માટે રાહ જોઈએ. અને બાકી બહારથી કંઈક આવું છે ને મેડમજીનું કહેવાનું એવું છે કે અંદરથી દર્શન અલાઉડ નથી મોબાઈલમાં. મોબાઈલમાં કે કેમેરામાં કોઈ પણ. એટલે ખાલી તમને દર્શન બાકી ત્યાં સુધી આપણા લુપ્ત ઉઠાવીએ. બીજું શું, વાતાવરણનો પવન બહુ છે ને આમાં નકરા ફોગી ફોગી જ દેખાશે, માણસો તો કોઈ દેખાશે જ નહીં. હે અમારા કરતા પવનનો અવાજ વધારે આવશે એવું લાગશે તમને. ચલો તો આપણે અંબે માતાજીના આરતીના દર્શન પણ કરી લીધા, આરતી પણ કરી લીધી. અને તમને લોકોને અમે દર્શન ના કરાવી શક્યા એનો અફસોસ, કારણ કે અંદર મોબાઈલ કેમેરા કંઈ એલાઉડ નથી એના માટે. બાકી તમને બધા લોકોને પણ ઘરે બેઠા અંબાજી માતાની આરતીના દર્શન કરાવી આપો તમે. બસ હવે અત્યારે તમને બધા લોકોને છે ને ફોગી વાતાવરણ જે છે ને એ બતાવું છે. બહુ જોરદાર વ્યૂ આવે છે અહીંયાથી. અને કદાચ મારો અવાજ તમને લોકોને ધીમો પડશે, પવન બહુ છે ને એના હિસાબે. બાકી બેકગ્રાઉન્ડમાં તમે જો કાંઈ પણ વસ્તુ વિઝિબલ છે જ નહીં. નજીકમાં આવીને એ જ વિઝિબલ છે, બાકી દૂરની વસ્તુ કાંઈ વિઝિબલ નથી, કારણ કે આખું વાદળું અહીંયાથી પસાર થાય છે એવું લાગે છે. ઓકે
દેખાય છે કંઈ આમાં મસ્ત મજાનું વાતાવરણ બની ગયું છે અહીંયા અંબાજી. માતાજીનું મંદિર પણ ઝાખું ઝાખું જ દેખાય છે. આ જે વસ્તુ છે ને દરિયાના લેવલથી કેટલી ઊંચાઈ ઉપર આવેલું છે ને એની ઇન્ફોર્મેશન આપેલી છે. ગુરુ દત્તાત્રેય 3295 ફૂટ ઊંચું છે દરિયાઈ લેવલથી. ફોટો પાડવો જ કે પાડવાનું જોઈએ એમ. જોજે પવનની ઉડી ન જાતી તું. પવન ફૂલ છે અહીંયા બહુ ઉપર જળમાં. આ માણસને કાયમી માટે મારાથી ઊંચું રહેવું છે હાઈટમાં આવો એટલે. આજ મને ફાઇનલી એવું ફીલ થાય છે મને કે હાઈટમાં ઊંચી છું. કારણ કે એ જો ક્યાં ઊભી છે. કેવું કેમ છે બાકી કઈ ઘટે? ઘટે તો જિંદગી ઘટે બાકી વાદળા ઘટે. આવી જાવ એકદમ પાણી લઈને આવે. આપણે વટવી લીધી ટિકિટ. આ જગ્યા એવી છે કે અહીંથી મેડમજીને હલવાનું મન નથી થતું. એસી જેવું જ લાગે છે. વાગવામાં હજી જો આટલા જ વાગ્યા. 8:30 5ની વાર. આમાં દત્ત મહારાજ ક્યાંયથી દેખાતા નથી. જય દત્ત મહારાજ અમારી અડધી સુની લેજો અહીંયાથી. લગભગ જો આ ટેકરી છે ને આ જો આ દેખાણું આછું એવું જો આ એવું છે. તમને ક્યાં ટેકરી દેખાય? ટેકરી બહુ ઊંચી આગળ છે જો આ છે ને એની પાછળથી આમ નીચે છે અને ત્યાંથી પછી પાછી ઉપર છે એ રીતના છે. ઓકે વ્યૂ બહુ મસ્ત છે જો નીચે પેલું ટી પોઈન્ટ જેવું કરી બેસીએ તો બેસાય એવું છે નીચે બેસી. અને આ છે આપણે રોપવે માંથી પાછું એક્ઝિટ થવું હોય ને નીચે ઉતર્યું તો એના માટેની રેલિંગ્સ અને એક્ઝિટ અહીંયાથી. તો આવું બધું કંઈક છે અહીંયા. અને વાતાવરણ મને તો અહીંયા મજા આવી ગઈ. જઈને આમ કાશ્મીરમાં આવી ગયા હોય ને એવું લાગે છે. અહીંયાથી કોર્નર પર રહીને ફોટો પાડેલો કે આ કોર્નર આમાં અત્યારે ફોટો પાડી તો કઈ નહીં. જો સુરત દાદા નીકળ્યા. જય સુરત દાદા. હા પાણી જો કેટલું આવે. હે એ જ વાત છે. કઈ વાંધો નહીં. સીડી હશે લાગે છે એવું મને. સીડી જેવું એવું છે. કઈ વાંધો નહીં. ચલો તો આવું કંઈક વ્યૂ છે. અને આ છે આપણે અંબાજી માતાનું મંદિર. ફરી એકવાર અહીંયાથી ધજાના દર્શન કરી લ્યો. શું છે તારે? કાંઈ નહીં તો આવા વાદળા જોવાના હોય ને ફોગી વાતાવરણ આખું. અત્યારે એક્ઝેક્ટ વાગ્યા છે 8:30 વાગે આપણે ઉતરવાનું સ્ટાર્ટ કર્યું છે. હવે જોઈએ કેટલા વાગે નીચે પહોંચીએ છીએ. પ્લાનિંગ તો કંઈક એવો હતો આખો દિવસ રોકાવો, પણ હવે અમારે છે ને આખો દિવસ તો કંઈ થતો જ નથી રોકાવામાં. એવું છે બધું. અને અહીંયાથી શું હાથી ફૂલ એવું છે મસ્ત. બધા થાય. પિંક કલર થાય, રેડ પછી થાય, વ્હાઈટ કલર થાય. 3-4 કલર જોયા છે. કઈ નહીં. બાકી તમને ખ્યાલ હોય તો તમે કહેજો કે આને ક્યાં ફૂલ કહેવાય. મેડમજીએ તો હાથી ફૂલ નામ પાડી દીધું છે. અમારે એવું કે આમાં છે ને આ નથી એવા નેચર વાળા. આમાં છે ને વચ્ચે એક સૂંઢ જેવું આમ વણાટવાળી હોય એવું છે. કઈ વાંધો નહીં. પણ આ રોપવે બન્યા પછી પગથિયા ઉપરનો ટ્રાફિક ઓછો થઈ ગયો છે. શું કેવું તારું? એકદમ હે ઘણા બધા ઓછા છે. બહુ ઓછા. નહીતર આ સીડી ઉપર તમને છે ને માણસો એટલા અવર જવર મળે એની વાત પૂછવામાં. હા પાછા અત્યારમાં વહેલા છીએ ને આપણે હંમેશા વહેલા જ હોય છે. બપોર આસપાસ હોય ને તો વાંધો નહીં. પેલા રોપવેમાં આપણી આ રાતે એમને ન કીધું કે 4 વાગે અમે ઉતરતા હતા, 5 વાગે ઉતરવામાં હતા તો કોઈ નહોતું. અમે 2 જ હતા ઉતરવામાં, એટલે બીક લાગતી હતી સીડી પર. અને વરસાદનું પાણી પડતું એનું પાણી પડે. વરસાદનું નથી પણ આ છે પેલું ફોગ. ફોગ સ્પ્રે નહીં હો, ઓલો ફોગ કુદરતી ફોગ.